ini ini Rey di kewa માં ધરું હેઠ હાલવાનમાં જે ગાતરી ડેમમાં આ કાનખડા જઈ રહ્યો ઉપર છે કાંઈ રવિ ભાઈ નથી હું નો હતો પણ હેઠાણા ઓલી આ નોઈ આમ ઉતરીને આ કંસાડા જવાનો રસ્તો રહી કે બીજો કંથારા તારો બાપ આપ તે ક્યાં થકો હમાઈ દો આ કહેવાય કઈ અહીંયા આપણે દુકાન બે નોઈ હા બે દુકાન રબારીને રહી ને હાતે ઉતરીને મંદિર ના નાના નાના આ સાઈડમાં ગાતરી ડેમમાં મંદિર નથી હા ઈ હમાઈ દો કહેવાય હમાઈ દુકે હા ન્યા જવાનું ત્યાંથી વરવાનું દીગા ના દીગા લે ગમે ડીઝલ લાવવાનું હા એની હમાજ કહેવાય હમાજ કોઈ નહીં આપણે ઈમાન આવ્યો હમાજ કોઈ નહીં કહેવાય હમાજ દાદી જા ને હા એ હમાઈ દેવરા દાદા ને એમને હમાજ ત્યાં લેવાની એ હમાઈ દીકરી ને ખાલી એટલા જ ડાયભી મર્યા છે આપણા ગામમાં બધી ડાબી ફેરવે બે આપણા ગામમાં બે દઈને ડાબી એવું હમાજ તો થોડીક જ છે બધા ન ઓલા કરતા હોય દાટે બધા ન ઓલું કરતા પાછો કેમ ગઈ ગયો મયુરિયો જાય કોને કીધું હું કહું મયુરિયો તો હાકે છે એ જાય મયુરિયો એને પાડ્યું એને પાયરું તો એ બધું